ભારતના રાષ્ટ્રીય પક્ષી મોરની મોહક, ગૌરવભરી અને સુંદર શરીર રચના આપણા સૌને આકર્ષે છે. નાના મોટા બધાને મોર આકર્ષે છે. કલાપી, કલાધર, મયુર, મોરલો કે શિખાધર જેવા નામ તે ધરાવે છે. તેનું કદ હંસ કે ગીધ જેવડું હોય છે. તેને માથાના ભાગે ઊંચી કલગી હોય છે. લાંબી પૂંછડી અને પીછાના કારણે તે વધુ મોટા કદનું દેખાય છે. પીછા વિના તેની લંબાઈ 225 સેમી હોય છે. તેના પીછાની સંખ્યા 150 જેટલી હોય છે. પીછા વચ્ચે હૃદયાકાર ચંદ્રક હોય છે, જે નીલા અને વાદળી રંગના મિશ્રણથી બનેલ હોય છે. ઓગસ્ટથી શરૂ કરી ઓક્ટોબર સુધીમાં તે પીછા ખેરવી નાખે છે અને ત્યાર પછી તેને નવા પીછા ફૂટે છે. પીછાને પંખા આકારમાં ફેલાવી મયુરપંખ રચી કળા કરી તે પોતાના આનંદને વ્યક્ત કરે છે. મોર કેકા કરે છે અને તેના ટહુકાને કેકારવ કહેવાય છે. મોરના પીછાની લંબાઈ 1 થી 1.5 ફૂટ જેટલી હોય છે. મોરનું વજન 4 થી 6 કિલોની વચ્ચે હોય છે. મોર બીજ, બેરી, ફળો, શાકભાજી, જંતુઓ, છોડના કૂણા પાન, દેડકા અને નાના સરીસૃપ ખાય છે. તે ઝાડની ઊંચી ડાળીઓએ સૂવે છે.